Hello everyone, welcome back. Hope you all are fine. Okay, so we were discussing chapter number 4 in our previous lecture. We have almost discussed two parts of our chapter number 4. Okay, so now we'll start with our part number 3 with Morley Minto reforms. Okay, the English adopted the policy of divide and rule to create enmity between Hindus and Muslims in 1906. Okay, under the leadership of Aga Khan, Muslim declaration met Viceroy Minto. Morley was the Indian Wazir at that time. This reforms was known as the Morley-Minto reforms. Okay. સો ડિવાઈડ એન્ડ રૂલ પોલિસી છે એ અપ્લાય કરતા હતા આપણને આઈડિયા છે ઇંગ્લિશ લોકો ઇંગ્લેન્ડના લોકો બ્રિટિશર્સ ઓકે અને અલ્ટિમેટલી એ લોકોનો એમ શું હતું કે હિન્દુઝ અને મુસ્લિમ્સ બે જે કોમ્યુનિટી છે એ બેની સામે જો આપણે એનિમિટી ક્રિએટ કરશું બરોબર છે બેને એકબીજાના વિરોધી બનાવી દેશું તો આપણે છે એ ઇઝીલી ઇન્ડિયા ઉપર રૂલ છે એ કરી શકશું એની અંદરમાં છે એ થોડા ઘણા જે એક્ઝિક્યુટિવ હતા મુસ્લિમ ડિક્લેરેશન મુસ્લિમ લીગના બરાબર છે ઓકે એમાંથી મુસ્લિમના ડેલિગેટેડ એક પર્સન હતા આગા ખાન બરાબર છે એ વાઇસરોય મિન્ટોને મળે છે અને થોડે ઘણા પોઈન્ટ્સ ઓફ કન્સિડરેશન ડિસ્કસ થાય છે અને મોર્લે મિન્ટો રિફોર્મ્સ છે એ બહાર છે આવે છે ઓકે arrival of Gandhiji to India in 1915. Gandhiji returned to India in 1915 after successfully fighting against racism in South Africa with Satyagraha. His political mentor guru was Gopal Krishna Gokhale and spiritual mentor was Srimad Rajchandra from whom he got inspiration. Gandhiji travelled across India and observed the life of Indians. He considered exploitation as the root of poverty in India and made plans to abolish British rule in India. Okay. તો ગાંધીજી 1915 માં પાછા આવે છે સાઉથ આફ્રિકાથી ત્યાં પણ એને સત્યાગ્રહ કરેલો હોય છે ઓકે પછી એના મેન્ટરની વાત કરી છે મેન્ટર એટલે કે ગુરુ એના ગુરુ હોય છે ગોપાલ કૃષ્ણ ગોખલે અને સ્પિરિચ્યુઅલ મેન્ટર એના હોય છે રાજચંદ્ર શ્રીમદ રાજચંદ્ર જેનાથી એને ઇન્સ્પિરેશન મળે છે ગાંધીજી આખા ઇન્ડિયામાં છે એ પેલા જાય છે કન્ડિશન્સ જોવે છે ઇન્ડિયન્સની ઓકે અને એ જોવે છે કે ભાઈ કે ઇન્ડિયા છે બરોબર છે એ બહુ જ વધારે પુઅર કન્ટ્રી થઈ ગયું છે ઓકે એ માટે બ્રિટિશ રૂલ છે ઇન્ડિયામાંથી હટાવવું જરૂરી છે રૌલત એક્ટ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ઇન યોર એક્ઝામિનેશન આ ક્વેશ્ચન તમને એક્ઝામિનેશનમાં પૂછાઈ શકે છે આ ટોપિકમાંથી તમને ક્વેશ્ચન છે આવી શકે છે ઓકે તો ધ્યાન રાખજો The British government formed the Rowlatt Act under the chairmanship of Rowlatt, the Minister of Law, in 1919. This act was framed with the purpose of suppressing revolutionaries and nationalists. This act came to be known as Black Act because it was meant to suppress individual freedom and freedom of speech. Okay, તો આ જે એક્ટ હતી રોલત એક્ટ એને કોને બનાવી હતી તો ભાઈ રોલતે બનાવી હતી જે મિનિસ્ટર ઓફ લો હતા ક્યારે 1919 ની અંદરમાં ઓકે આ લો ને આપણે હજી એક નામથી ઓળખીએ છીએ જેને આપણે કહીએ છીએ બ્લેક એક્ટ શું કામ બ્લેક એક્ટ કહીએ છીએ કારણ કે આની અંદરમાં જે માણસની ઇન્ડિવિડ્યુઅલ ફ્રીડમ છે અને ફ્રીડમ ઓફ સ્પીચ છે એને દબાવવામાં આવે છે એને સપ્રેસ કરવામાં આવે છે મીન્સ કે જે માણસની પાસે ઇન્ડિવિડ્યુઅલ ફ્રીડમ રહેવી જોઈએ એ રહેતી નથી આ એક્ટના કારણે According to this act, any suspicious person can be arrested and jailed without conducting any trial against him. આ એક્ટની અંદર મેઇન જે વસ્તુ હતી એ શું હતી કે ભાઈ કોઈ પણ માણસ છે એ સસ્પિશિયસ લાગે તો ડાયરેક્ટલી એને જેલમાં પૂરી દેવામાં આવતા હતા કોઈ પણ એની સામે કાંઈ ટ્રાયલ કે એવી કે વસ્તુ થતી હતી નહીં That's why Gandhiji called it Black Act. Motilal Nehru considered it as snatching away of arguments, appeal and એડવોકેસી ઓકે તો મોતીલાલ નેહરુનું કહેવાનું એવું હતું કે ભાઈ આ એક્ટની અંદરમાં જે માણસોની રાઇટ્સ છે એને લઈ લેવામાં આવે છે આર્ગ્યુમેન્ટ માણસો કરી શકતા નથી કોઈ પણ અપીલ પણ એની સામે કરી શકતા નથી The British government gained immense power under this act to suppress any kind of opposition. British government પાસે પાવર છે આવી ગયું બરાબર છે કારણ કે ગમે તે માણસને એને દબાવવું હોય તો આરામથી એ આ એક્ટની અંદરમાં કરી શકતા
હતા. So leaders and people at large expressed their opposition. Meetings, rallies, shows and strikes were organized against him. Okay, તો આના ઓપોઝમાં આપણે શું કર્યું તો ભાઈ અલગ અલગ જે આપણા લીડર્સ હતા અને માણસો જે નોર્મલ પબ્લિક હતી બરાબર છે એનું ઓપોઝિશન છે એ કરે છે કેવી રીતના તો ભાઈ મીટિંગ્સ કરે છે, રેલીઝ કરે છે, શોઝ કરે છે, સ્ટ્રાઇક્સ કરે છે, અલગ અલગ જેનાથી આ એક્ટ છે એ પાછી લેવામાં આવે એવા પ્રયત્ન કરવામાં આવે છે. Gandhiji was arrested in Delhi. When Satyapal and Dr. Kichlu were arrested in Punjab, the agitation became severe. તો જ્યારે ગાંધીજી દિલ્હીમાં અરેસ્ટ થાય છે અને ડોક્ટર સત્યપાલ એન્ડ ડોક્ટર કિચલુ પંજાબમાં અરેસ્ટ થાય છે એના પછી જે આપણું જે વાદ વિવાદ જે ઓપોઝિશન હતું બરોબર છે વધારે સ્ટ્રોંગ છે થઈ જાય છે, અગ્રેસિવ થઈ જાય છે. The government vehemently tries to suppress all the opposition forcefully. ગવર્મેન્ટ છે એ બહુ જ ફોર્સફુલી છે એ આને સપ્રેસ કરવા માંગતું હતું. ઓકે, નેક્સ્ટ વી વિલ સી જલિયાનવાલા બાગ મેસેકર ઇન 13th March 1919. ઓકે, તો આ વસ્તુ તમે પહેલા પણ સ્ટડી કરેલી હશે, આમાં થોડુંક રિપીટેશન છે વસ્તુનું તો આપણે જોશું, થોડી ઘણી વસ્તુ એડ કરેલી હશે. લેટ અસ સ્ટાર્ટ. When popular leaders like Dr. Satyapal and Dr. Kichlu were arrested in Amritsar, Punjab, a public gathering was organized in the Jallianwala Bagh in Amritsar on the day of Baisakhi to oppose the arrest. Okay, તો જે બે લીડર હતા સત્યપાલ અને કિચલુ એ અરેસ્ટ થયા એના કારણે બધે જલિયાનવાલા બાગમાં ઓપોઝિશન કરવા માટે બૈસાખીના દિવસે ભેગા છે એ થાય છે. General O'Donnell Dyer reached there with his troops and without any warning opened fire on innocent people from the machine gun. તો ઓડોનિલ ડાયર છે ત્યાં પહોંચી જાય છે અને કોઈ પણ જાતની વોર્નિંગ આપ્યા વગર છે ત્યાંના જે માણસો હોય છે એની ઉપર ગનશોટ્સ ફાયર કરવાનો ઓર્ડર છે એના આર્મીને આપી દે છે. There were high walls on the four sides of Bagh. In the middle was an unused wall and the only way out being narrow. A number of people lost their lives in the firing. તો બહાર જવાનો કે રસ્તો હતો નહીં, ચારે બાજુમાં બહુ લાંબી એવી મોટી વોલ હતી બરોબર છે જ્યાંથી નીકળી શકાય એમ હતું નહીં, તો ઘણા બધા માણસો ત્યાં પોતાની લાઈવ્સ છે એ લોસ છે કરી દે છે. According to the government report, 379 people died and 1200 injured. As per the committee appointed by the Congress, 1000 people had died in the firing. તો ગવર્મેન્ટના રિપોર્ટ પ્રમાણે 379 people જ ખાલી મરે છે અને 1200 માણસો ઇન્જર્ડ થાય છે. જ્યારે આપણી જે કોંગ્રેસ કમિટી હતી એને એની જ્યારે પૂરેપૂરી જાંચ કરી તો એમાં 1000 people છે એ ડેડ છે થઈ જાય છે. Hunter Commission investigating the case on behalf of the British government defended General Dyer. The commission forgave Dyer considering it as an innocent mistake that happened unknowingly. ઓકે, તો 1000 માણસો મળી ગયા આપણા પ્રમાણે, 379 people મરી જાય છે બ્રિટિશર્સની કમિટી પ્રમાણે. ઓકે, પણ એને હન્ટર કમિશન છે એ જનરલ ડાયરની એક ઇનોસેન્ટ મિસ્ટેક કન્સિડર કરીને એને રિલીવ છે એ કરી દે છે. On the other hand, when Dyer returned to England, he was honored with a sword and 2000 pounds. India got a terrible shock because of this. Okay, તો જનરલ ડાયર જ્યારે ઇંગ્લેન્ડમાં પહોંચે ત્યારે એનું સ્વાગત કરવામાં આવે છે બરોબર છે, ભાઈને એઝ એ હોનર તરીકે સ્વોર્ડ આપવામાં આવે છે અને 2000 પાઉન્ડ છે એ ત્યારના ટાઈમમાં એને આપવામાં આવે છે. After this inhuman act, Gandhiji's faith towards the British was completely lost. This event played an important role in uniting the whole nation. Okay, તો આ જે ઇવેન્ટ થયું એના કારણે જે બ્રિટિશર્સ હતા પહેલા એવું લાગતું હતું કે ભાઈ ગાંધીજીને એવું ફેથ હતું કે ભાઈ બ્રિટિશર્સ છે સમજી જશે ને બધી સરખી રીતના કામગીરી છે થશે, બટ આ ઇન્સિડન્ટ પછી ગાંધીજી છે એને પૂરેપૂરો ભરોસો છે બ્રિટિશર્સ ઉપરથી વયો ગયેલો હતો અને આખી નેશન છે યુનાઇટેડ થઈ જાય છે બ્રિટિશર્સ સામે લડવા માટે. This tragedy became the ground for the future non-cooperation movement. આના કારણે આગળ જઈને non-cooperation movement છે થાય છે. Now we will see about Khilafat movement. During the First World War, Turkey joined the German side. So when England won, the treaty that was made had many firm and unjust terms and conditions for the losing side. ઓકે, તો ટર્કી જર્મન સાઈડ હોય છે, જર્મની એઝ વી નો ધેટ ફર્સ્ટ વર્લ્ડ વોર ની અંદરમાં હારી જાય છે તો એના કારણે ટર્કી પણ છે હારી જાય છે. ઇંગ્લેન્ડ છે એને અલગ અલગ પ્રકારની અનજસ્ટ ટ્રીટીઝ હતી એ બધી સાઇન કરાવી હતી લૂઝિંગ સાઇડ પાસેથી. The Sultan of Turkey at that time was a Khalifa, head of Muslim. The movement in India to oppose the strict terms imposed on Turkey and the Sultan came to be known as the Khilafat movement. તો ટર્કીના જે સુલતાન હતા અને ટર્કીની ઉપર છે અલગ અલગ પ્રકારના સ્ટ્રિક્ટ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે ઇમ્પોઝ કરવામાં આવે છે. તો ત્યારના ટાઈમમાં જે ઇન્ડિયાના માણસો હતા એ પણ છે આને ઓપોઝ છે કરે છે અને એને આપણે નામ આપીએ છીએ ખિલાફત મુવમેન્ટ. Ali brothers Maulana Shaukat Ali and Maulana Muhammad Ali were the chief leaders of this movement. તો આના જે મેન લીડર્સ હતા એના નામ તમને આપેલા છે. Gandhiji requested the Congress to support the movement, keeping Hindu-Muslim unity in the
mind. ગાંધીજી છે એ કહે છે કે ભાઈ કોંગ્રેસના જેટલા પણ માણસો છે એ આ મુવમેન્ટને સપોર્ટ છે કરે જેથી કરીને હિન્દુ અને મુસ્લિમની યુનિટી છે એ મેન્ટેન છે રહે. The movement becomes severe with the Congress support. Non-cooperation movement. The Nagpur conference gave the approval to the non-cooperation movement in December 1920. Now the Congress made a strong demand for the independence of India instead of the self-government under the rule of the British Empire. ઓકે તો આમાં શું થયું કે ભાઈ નાગપુર કોન્ફરન્સમાં જે નોન કોઓપરેશન મુવમેન્ટ છે એને મંજૂરી મળી ગઈ. આગળ જતા કોંગ્રેસ છે હવે એની ડિમાન્ડ શું થઈ ગઈ કે ભાઈ અમારે ગમે એ કારણસરથી કમ્પ્લીટ ઇન્ડિપેન્ડન્સ જોઈએ છે, મીન્સ સ્વરાજ્ય જોઈએ છે, બરાબર છે, કોઈનું સેલ્ફ ગવર્મેન્ટ જોઈએ, સ્વશાસન જોઈએ, કોઈની અંદરમાં છે અમારે રહેવું છે નહીં, ઇન્ટરડિપેન્ડન્ટ રહેવું છે ને ઇન્ડિપેન્ડન્ટ રહેવું છે. ઓકે હવે નોન કોઓપરેશન મુવમેન્ટના કન્સ્ટ્રક્ટિવ આસ્પેક્ટ જોઈ લઈએ. Positive aspects શું હતા? In the positive aspect of this movement was the Hindu-Muslim unity to be strengthened. Insistence on using Swadeshi articles, સ્વદેશી goods ને ખાલી use કરવું. Revival of spinning wheels in every house. Spinning wheel નો બધી જગ્યાએ ઉપયોગ છે કરવો every house માં જેથી કરીને પોતે self income છે generate છે માણસો કરી શકતા હતા. Collection of 1 crore rupees for Tilak Swarajya Fund. Abolition of untouchability, national education, prohibition, etc. તો આ બધી વસ્તુ છે કન્સ્ટ્રક્ટિવ એસ્પેક્ટ હતા. હવે નેગેટિવ એસ્પેક્ટ જોઈએ આપણે. The negative aspect consisted of giving up of the government job. માણસો ગવર્મેન્ટ જોબ મૂકતા હતા, ગવર્મેન્ટ સ્કૂલ ને કોલેજીસ મૂકતા હતા. બોયકોટ લેજિસ્લેચર, જે લેજિસ્લેટિવ એસેમ્બલીઝ હતી, જે અલગ અલગ જે આ વસ્તુ થતી હતી વાતચીત, જેવી રીતના અત્યારે આપણે એસેમ્બલીઝ છે એમાં અલગ અલગ પ્રકારના ડિસિઝન્સ લેવામાં આવતા હોય રિગાર્ડિંગ અવર કન્ટ્રી, તો આપણે એમાં પણ જવાનું મૂકી દીધું. Resign from the government courts માંથી આપણે રિઝાઇન કર્યું. લોકલ સેલ્ફ ગવર્મેન્ટ ઓફિસ માંથી આપણે બહાર નીકળી ગયા. બોયકોટ ફોરેન ક્લોથ એન્ડ અધર આર્ટિકલ્સ, ફોરેન ના જે ક્લોથ હતા ને બીજા જે વસ્તુ હતી આર્ટિકલ્સ ને એ બધી વસ્તુ આપણે અલગ અલગ જે વસ્તુ હતી ફોરેન એને પણ આપણે બોયકોટ કર્યું. ગવર્મેન્ટ ફંક્શન્સ છે ટૂંકમાં એક પણ વસ્તુ આપણે છે એ ગવર્મેન્ટની જે હતી કે ઇન્ડિયામાં આવી રીતના XYZ વસ્તુ જે બ્રિટિશર્સ લોકો લઈ આવ્યા હતા, બરાબર છે, એક પણ વસ્તુ લો આપણે ફોલો કરતા હતા નહીં. ટાઇટલ્સ, તો જે પણ માણસને જે પણ ટાઇટલ્સ મળેલા હતા એ બધા ટાઇટલ્સ છે પણ એ લોકો ગીવ અપ છે કરી દે છે. હવે આપણે જોશી પ્રોગ્રામ્સ ફોર નોન કોઓપરેશન મૂવમેન્ટ. ઇન ધ બિગિનિંગ ઓફ ધ મૂવમેન્ટ મહાત્મા ગાંધી એન્ડ રવિન્દ્રનાથ ટાગોર સરેન્ડર્ડ ધ ટાઇટલ કેસરી, હિન્દ એન્ડ નાઇટહુડ હોનર રેસ્પેક્ટિવલી. સૌથી પહેલા ટાઇટલ છે એ પોતે સરેન્ડર કરે છે, ગીવ અપ કરે છે. Other leaders of the nation also gave up their titles and positions. Students left English school and colleges. At various places, foreign clothes were set on fire. When Duke of Kainath, male having highest hereditary influence, came to India, he was boycotted on November 1921. Okay, the Duke of Kainath જ્યારે ઇન્ડિયામાં આવે છે, ઓકે, તો એને પણ છે બોયકોટ કરવામાં આવે છે અને ફોરેન ક્લોથ્સ છે ને આગ લગાડી દેવામાં આવે છે અને XYZ રીતના આપણે નોન કોઓપરેશન મૂવમેન્ટ ચાલુ છે થાય છે. The ceremony of honoring Prince of Wales was boycotted. Such incidents created considerable national excitement. ઓકે, તો અલગ અલગ જે બ્રિટિશર્સ લોકોના જે કાર્યક્રમો થતા હતા એને આપણે બોયકોટ કરતા હતા અને આ બધી ઇન્સિડન્ટ છે એના કારણે એક નેશનલ એક્સાઇટમેન્ટ, ટૂંકમાં માણસના મનમાં એક અલગ જ એક્સાઇટમેન્ટ છે આવી ગયેલું હતું. On the other hand, national school and colleges were established like Kashi, Bihar, Jamia Milai, Gujarat, etc. વિદ્યાપીઠ. ઓકે, તો અલગ અલગ પ્રકારની આપણે સ્કૂલ્સ એન્ડ કોલેજીસ ઇન્ડિયાની એસ્ટાબ્લિશ છે કરી. Due to the vigorous propaganda for the Swadeshi goods, the import of cloth, footwear, luxurious items from England reduced drastically. This reaction rattled the British Parliament. The government was shocked by the kind of huge economic loss to England. ઓકે, તો આપણું જે આઈડિયા હતું કે ભાઈ આપણે સ્વદેશી ગુડ્સ જેટલી પણ વસ્તુ આપણે યુઝ કરશી એ બધી ઇન્ડિયામાં બનાવેલી આપણા માણસો દ્વારા બનાવેલી આપણો ઉપયોગ છે કરશી, જેથી કરીને જે વસ્તુ જે ઇંગ્લેન્ડથી આવતી હતી એમાં તમને બહુ જ વધારે રિડક્શન છે જોવા છે મળે છે. આના કારણે જે બ્રિટિશ પાર્લામેન્ટ ઇંગ્લેન્ડની અંદરમાં છે એમાં બહુ જ મોટી ઇફેક્ટ છે પડે છે અને ટોટલી એ લોકો આવા ઇકોનોમિક લોસથી શોક છે થઈ જાય છે. More than 1 crore rupees was collected in the Tilak Fund. On many occasions, the Hindu-Muslim emerged predominantly. The Mopla revolt between Hindu landlords and Muslim peasants deserves criticism and it was suppressed by the British Army. ઓકે, તો ઘણી જગ્યાએ છે એ હિન્દુ મુસ્લિમ ભેગા થઈને સાથે જઈને બ્રિટિશર્સનું ઓપોઝિશન છે એ કરતા હતા, બટ ઘણી જગ્યાએ છે એવું થતું હતું કે હિન્દુ લેન્ડલોર્ડ્સ અને મુસ્લિમ પીસન્ટ્સ વચ્ચે એક પ્રોબ્લેમ બનેલો હતું જેની અંદરમાં બ્રિટિશર્સે ફાયદો ઉપાડીને સપ્રેશન છે લઈ આવેલો હતું. The government adopted the policy of suppression. Uncontrolled lathi charge, firing, collective arrest and inhuman torture was meted out. Unsuccessful attempts to break Hindu-Muslim unity were made. ઓકે, તો ગવર્મેન્ટ છે સામે શું કર્યું? સપ્રેસ કરવાની પૂરેપૂરી
ટ્રાય કરી કે હિન્દુ અને મુસ્લિમ્સને આપણે પૂરેપૂરી રીતના અલગ છે એ કરી નાખીએ, જેની માટે અલગ અલગ જગ્યાએ ફાયરિંગ, અરેસ્ટ થયા, ટોર્ચર કરવામાં આવ્યા, પણ આ બધી જે અટેમ્પ્ટ હતી અનસક્સેસફુલ છે, પ્રૂવ છે થાય છે. ઓકે, the Chori Chora incident and withdrawal of the movement. People took out a rally in the Chori Chora village in Gorakhpur, Uttar Pradesh. The police opened fire on the people, but when they ran short of bullets, people attacked the police station and set on fire, in which 21 policemen died. On receiving this horrible news, Gandhiji said, "I have committed a Himalayan blunder by giving the tool of satyagraha in the hands of people who do not understand the value of non-violence." He suspended the movement immediately. Okay, ચોરી ચોરાની અંદરમાં એક રેલી જતી હતી ત્યારે છે ઈ પોલીસે ફાયર કર્યું, જેના વિરોધમાં છે આપણે પોલીસ 21 પોલીસ વાળાને મારી નાખ્યા. ગાંધીજીના આ ન્યૂઝ પહોંચી છે ત્યારે એ કહે છે કે ભાઈ મેં બહુ મોટી મિસ્ટેક કરી હતી કે ભાઈ સત્યાગ્રહનો ટૂલ જે વસ્તુ છે જે મેં એવા માણસોને આપ્યું કે જે વેલ્યુ ઓફ નોન વાયલન્સને સમજતા નથી, અને આગળ જઈને મુવમેન્ટ છે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે.